હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે હોટલમાં બને એવું જ મગનું શાક બનાવશું। તો એ માટે મેં અહીંયા અડધા કપ જેટલા મગને બાફી લીધા છે। કુકરમાં આપણે 2 સીટી વગાડીશું એટલે બફાઈ જશે અને એમાં મીઠું પણ મેં એડ કરી દીધેલું છે। તો મગનું શાક બનાવવા માટે આપણે એક મસાલો તૈયાર કરીશું। તો એ માટે મેં અહીંયા એક બાઉલ લીધો છે। બાઉલમાં આપણે અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને તમે જેવી તીખાશ ખાતા હોય એ પ્રમાણે આપણે લાલ મરચું એડ કરીશું। એક ચપટી જેટલી હિંગ લઈશું અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું। થોડો આપણે ગોળ એડ કરીશું, એક થોડો જ ગોળ લેવાનો। જો તમને ગળપણ ના ગમતું હોય તો તમે ગોળ એવોઈડ કરી શકો। અડધા લીંબુનો રસ એડ કરીશું। ખટાશ માટે તમે લીંબુની જગ્યાએ આમચૂર પાવડર પણ લઈ શકો ને આ નાની ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું। મીઠું મેં મગ બાફતી નાખી દીધું છે એટલે હું અત્યારે મીઠું એડ નથી કરતી। જો તમે મગ બાફતી વખતે મીઠું ના એડ કર્યું હોય તો અત્યારે એડ કરી દેવાનું। હવે એમાં આપણે પાણી એડ કરીશું ને આની સરસ પેસ્ટ તૈયાર કરીશું આપણે। તમે ગોળની જગ્યાએ ખોડનો ઉપયોગ પણ કરી શકો। તો આપણે આ પેસ્ટ તૈયાર છે। હવે આપણે શાકનો વઘાર કરીશું। તો વઘાર માટે મેં એક પેન લીધી છે, એમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું। એકદમ ઓછા તેલમાં પણ તમે આ શાક બનાવી શકો છો। હવે તેલને ગરમ થવા દઈશું। તો આપણું તેલ ગરમ થઈ ગયું છે। હવે એમાં આપણે રાઈ એડ કરીશું। તો અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું। રાઈ તતડે એટલે એમાં આપણે અડધી ચમચી જીરું એડ કરી દઈશું અને જીરાને પણ તતડવા દઈશું। આપણું રાઈ જીરું તતડી ગયું છે। હવે એમાં આપણે કઢી પત્તા એડ કરીશું અને મેં આદુ અને લસણની પેસ્ટ તૈયાર કરી છે એ એડ કરી દઈશું। તમે લીલા મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો ને એક જ મિનિટ આપણે લસણને થોડું સાતળી લઈશું। તો આપણું લસણ સંતળાઈ ગયું છે। હવે જે આપણે પેસ્ટ બનાવીને રાખેલી એ આપણે એમાં એડ કરી દઈશું। થોડું પાણી બાઉલમાં એડ કરી અને એમાં લઈ લઈશું અને આ મસાલાને આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે સાતળી લઈશું। તો તમે જોઈ શકો છો મસાલો સરસ સંતળાઈ ગયો છે। આ મસાલો જોઈને જ તમને ખબર પડશે કે તમારું શાક કેવું સરસ તૈયાર થશે। હવે એમાં આપણે જે મગ બાફીને રાખેલા એ આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું। હવે એમાં જે મારે મગ બાફ્યા એ વખતેનું પાણી છે એ પાણી આપણે એડ કરી દઈશું। જો તમારે મગ બાફતા વધારે પાણી ના હોય તો તમે સાદું પાણી પણ એડ કરી શકો। બધું સરસ મિક્સ કરી લઈશું। હવે આને ઢાંકણ ઢાંકી 5 મિનિટ ઉકળવા દઈશું। તો હવે આપણે ચેક કરી લઈએ। તો આપણું મગનું શાક તૈયાર છે। તમારે ગ્રેવી જે પ્રમાણે રાખવી હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું। હવે આપણે સર્વ કરીશું। તો એના ઉપર આપણે થોડા ડીશમાં લઈને પછી થોડા ધાણા એડ કરીશું। તો તૈયાર છે આપણું હોટલ જેવું જ મગનું
શાક. આ શાકને તમે ટિફિન બોક્સમાં ભરશો તો પણ એનો રસો જાડો નહીં થાય અને આ રીતની જ લિક્વિડ ફોર્મમાં જ રહેશે. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.